આવી ગયા આપણે આ ગામમાં. આજ મારો શિકાર લાગે છે, કામમાં લાગે છે. એક્સક્યુઝ મી. હા ભાઈ, તું જ કરશન કાકો? કઈ આપવાનું છે તો હું જ, અને કઈ લેવાનું તો કરશન કાકો જ ગયો યમરાજ પાસે. એ યમરાજ તારી સામે ઉભો છે, ખોટું બોલે છે? તમે ખોટું બોલો ને યાર, મને ખોટું નહીં લાગે. તારો સમય છે ને પતી ગયો છે, હું તને લેવા આવ્યો છું. ચાલ લઈ જશો. કહી દઉં પહેલાથી યમરાજભાઈ, આપણને છે સિંગાપુર બહુ ગમે, બહુ ગમે. આ તો પહેલાથી કહી રાખ્યું તો સારું. એ હું યમરાજ છું, તારો ટ્રાવેલ એજન્ટ નથી. એટલે તો સિંગાપુરનું નામ દીધું, બાકી તો મારી જોડે તો અહીંથી શ્રીલંકા જવાના પૈસા નહીં. એ હવે લપન ચપ્પન છોડ, હું તને લેવા માટે આવ્યો છું. આ ધરતી ઉપર તું થોડા સમય માટેનો મહેમાન છે. યમરાજ, આટલા ગુસ્સે ના થાવ. મહેમાન તો પૃથ્વી ઉપર તમે કેવાઓ યાર. અમે તો અહીંયા વર્ષોથી અહીંયા જ ગુડાયા છીએ. સાચું કહું. ચાલ હવે તારું કામકાજ મૂક અને ચાલ મારી સાથે. એમ તો કઈ જવાય? જો અમારા ગામમાં, એટલે ખાસ તો મારે ત્યાં તો એવો રિવાજ છે, ઘરે આવેલા મહેમાનનું છે ને ચા પાણીથી સ્વાગત કરો. ચા તો પીવી જ પડે. ચા ચા ચા. જતા જતા ચા નું ક્યાં નામ લે છે? તારું ચા પી નાખીએ. હા બસ, ચા પીને જ જાઓ. મને ખબર નહીં હો તમે સુકન અપસુકનમાં માનો છો, બાકી તો હું આવું નામ જ ના લેત. બાકી છે ને હું તમને કહી દઉં, અમારા ગામની છાશ પણ એટલી જ વખણાય હો. હા, અમારા ગામની છાશ એટલે એકવાર અમારા ગામમાં છે ને નેતા આવેલા, તો નેતા લાલચમાં ને લાલચમાં છાશ આખી ડોલ ભરીને પી ગયા. એમાં તો એ ખબર છે, મને ખબર છે. એ નેતાને હું જ લેવા આવેલો. જમતા જમતા ઉભો થઈને તારા ગામમાં આવેલો, અને ત્યારે જ મારા પાડાને પંચર થયેલું. પાડાને પંચર? હા, એ દિવસોમાં છે ને બહુ દોડધામ હતી, એટલે મેં પાડાના પગ નીચે ટાયર નખાવેલા. પાડો થાકી ના જાય ને. આયો કેવું પડે હો યમરાજ, તમે ખરેખર કેટલા દયાળુ માયાળુ. એ માખણ ના લગાવ, આમ કરવાથી તારું મૃત્યુ અટકી નહીં જાય. હા, જો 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 પાછું યાદ આવ્યું. આ માખણ પર યાદ આવ્યું, અમારા ગામનું માખણ પણ એટલું જ ફેમસ હો. હા, અને અમારા યમલોકમાં મેથી પાક બહુ ફેમસ છે. કેવું પડે હો, હું કોમ્બિનેશન છે. અમારે ત્યાંનું માખણ અને તમારે ત્યાંનું મેથી પાક. આપણે એક કામ કરીએ, એક સેટિંગ પાડી દઈએ. આપણે તમારું મેથી પાક અને મારું માખણ, આપણે હાઈવે ઉપર ધંધો ચાલુ કરી દઈએ. એમાં ધંધો શોધી કાઢ્યો. હા, એમાં હું ખોટું? તમારે તો પૃથ્વી પર રોજ આંટા મારવાના હોય જ છે, તો તમે ત્યાંથી છે ને મેથી પાક લેતા હો. અહીંયા ઘરાકો તો હું સંભાળી લઈશ. બસ એમાં મારો ફાયદો શું? ફાયદો ખરો જ ને ભાઈ. આ પાડાનો ખર્ચો નીકળી જાય. આ પાડાને ગમે ત્યારે પેલા ટાયરમાં પંચરો પડે છે, એનો ખર્ચો નીકળી જાય. અને બીજું તો શું કે આપણે કમાઈએ એટલે થોડા પૈસા તમે ઘેર લેતા જાઓ, અને જે બીજો થોડો નફો હોય એમાંથી તમારા છોકરા માટે રમકડા બધું જાત જાતનું લઈ જવાનું. બ્રહ્માને કહેલું. બ્રહ્માને બરો પગાર વધારો. ના આપણે સરકારી તંત્ર ઉપર પણ. મારા છોકરા રાહ જોઈને બેઠા કે પપ્પા ટૂર ઉપરથી આવશે, કંઈક લઈને આવશે. દુઃખ તો મને બધી મોંઘવારીમાં ક્યાંથી પોસાય? પોસાય ને. ના પોસાય એટલે જ કઉ છું, સાઈડમાં ધંધો કર્યો હોય તો કોઈની ગુલામી તો નહીં. આપણે આપણી રીતે પૈસા વાપરી શકીએ. બ્રહ્માંડ જે કરવું હોય કરે. આપણે કેટલા ટકા? હે, ક્યાં સુધી આમ ટ્રક ડ્રાઈવર જેવી નોકરી કર્યા કરતો, રોજ પાડા ઉપર બેસીને આવવાનું, શિંગડા ચાલીને કોક દાડો પડીએ જવાય ને આ બધા નીકળી જવાય બહાર. બહુ સાચી વાત છે. આમાં કમાવો તો મળશે ને? કમાવાનું તો મળે જ ને, પણ કમાવામાં તો એવું છે ને મારું સારું કે જેટલા ગ્રાહક વધારે એટલી કમાણી વધારે. મારો બેટો એક લોચો છે. શું લોચામાં એવું છે ને કે ભાઈ હવે તમારે છે ને ખાલી પૃથ્વી પર જયારે બી પાડા ઉપર આવો
ત્યાં તમારે મેથી પાક એકલો સપ્લાય કરવા માટે આવી જવાનો. અહીંથી કોઈ ગ્રાહકને ઉપર નહીં લઈ જવાના હો. કેમ? એટલે તમે ગ્રાહકને મારી નાખશો તો પછી અહીંયા ખાવા કોણ આવશે? એ વાત સાચી હો. હા, હું કહું ને ત્યારે જ તમારે ગ્રાહકને ઉપર લઈ જવાનો. હા બરાબર છે. તો આપણે કાલથી જ ધંધો શરૂ કરી દઈએ. યમરાજ, આ ધંધો એમનેમ શરૂ થાય? એમાં પૈસા તો જોઈએ ને, ઇન્વેસ્ટમેન્ટ તો કરવું પડે ને. મૂડી હા, કેટલા? અત્યારે 20,000 થી ચાલી જશે. કેશ હોય તો કેશ, નહીં તો પછી ચેક ચાલશે તારે. ઠીક છે. હા, લો 20,000 રૂપિયાનો ચેક. વાહ વાહ વાહ, ક્યાં વાત હે, ક્યાં વાત હે. હવે એક કામ કર ભાઈ. એક મિનિટ, હા, મારા પૈસા લેવા ક્યારે આવું? દર મહિનાની 1 તારીખ આવીને પગાર લઈ જવાનો. શું ભાઈ? હા ને? અત્યારે જઉં છું. હા હા. જોયું? આનું નામ બુદ્ધિભાઈ. યમરાજ પાસેથી 20,000 રૂપિયા મૂડીને લઈ લીધા. એમાંથી હું ધંધો ચાલુ કરીશ. જીવ બચી ગયો નફામાં, અને ધંધો તો હવે યમરાજ જોડે કરું છું, એટલે હવે મોત તો ક્યારે આવવાની મને ખબર. આનું નામ કરશન કાકો. કરશન કાકો. કરશન ફ્રોમ મેહોણા. બાય બાય યમરાજ.